जय श्री कृष्ण। जय हो, मंगलमय हो। हरिओम तत्सत। શિવ પૂજન અર્ચન અભિષેક શા માટે? હંમેશા દરેક ભગવાનને ભગવાનનું જ બનાવેલું ધરવાનું મહત્વ છે. કારણ કે ફળોમાં, ફૂલોમાં, જલમાં, દૂધમાં, પંચામૃતમાં આપણું કાંઈ જ અનુદાન નથી. બિલકુલ આ બધું જ આપણા અહમ રહિતનું છે. સાક્ષાત સ્વયં ભગવાનનું જ બનાવેલું છે. પણ આ બધી પૂજા કરતા કે ચડાવતા આપણી અંદર હૃદયના ભાવ કેમ જાગૃત થતા નથી? કારણ કે આપણે આ દિવ્ય સામગ્રી વિશે જાણતા નથી. મેં ઘણી જગ્યાએ જોયું છે કે પાર્ટીઓમાં હજારો રૂપિયાઓના ફૂલોના બુકે લઈ જવામાં આવે, પણ ભગવાનની પૂજામાં ઘરમાં ઉગ્યું હોય કે સોસાયટીમાં લગાવેલા પ્લાન્ટમાં ઉગેલા ફૂલો જ લઈ જવામાં આવે. ફૂલો તો આપણી આશાઓ અને યાચનાઓને ચડાવવાનું પ્રતીક છે ભાઈ. એકાદ સુગંધી ફૂલ હાથમાં લઈને પ્રાર્થના કરવાની, સીધું ધરી દઈએ, સીધું ચડાવી દઈએ ના, પ્રાર્થના કરવાની, હે પ્રભુ મારું જીવન આ ફૂલ જેવું હળવું કરો, આ ફૂલ જેવો મારામાં રંગ ભરો, વાત વાતમાં મારો રંગ કેમ ઉડી જાય છે, હે પ્રભુ મારા સદ્ગુણોની સુગંધ મારા કાર્યમાં ભરી દો. પ્રભુ આ ફૂલ કરમાય છતાંય રંગ સુગંધ નથી છોડતું. જુઓ, ગુલાબ ગમે એટલું સુકાઈ જશે, ભૂક્કો થઈ જશે, પણ રંગ નહીં છોડે. આપણા આંગણામાં આસોપાલવના આપણે તોરણો બાંધીએ, 1 વર્ષ પછી પણ એ તોરણ આપણે ઉતારશું તો એનું પાંદડું લીલું જ હશે, સૂકું થઈ ગયું હશે, સુકાઈ ગયું હશે, ભૂક્કો થઈ જાય હાથમાં જો મુઠ્ઠીમાં ચોળીએ તો, પણ એની લીલાશ નહીં મૂકે. આસોપાલવનું એક જ વૃક્ષ એવું છે કે જેનો પાન સદાય લીલું રહે છે. તેથી આપણે આપણા આંગણા ઉપર એ બાંધીએ. હે પ્રભુ આ ફૂલ કરમાય છતાં રંગ મૂકે નહીં, સુગંધ છોડતું નથી. ગુલાબ તો સુકાઈ જાય તોય રંગ અને સુગંધ ના છોડે, પણ એની અંદર રહેલું જે તત્વ છે એ પણ નથી છોડતું. ગુલકંદ બનાવવામાં આવે. પ્રભુ મને આ પુષ્પ જેવું હળવું, રંગીન, સુગંધી જીવન આપો. પ્રભુ આ ફળોમાં રસ ભર્યા છે, મારા જીવનનો રસ પરિસ્થિતિજન્ય ન થાય, વાત વાતમાં મારો રસ ઉડી જાય જીવવાનો, પણ મારા જીવનનો રસ કદી સુકાય નહીં એવી શક્તિ આપો. હે પ્રભુ હું ભૂતકાળ કદી યાદ ન કરું, મને ભૂલવાની શક્તિ આપો. હે શિવ મને વર્તમાનને સુધારવાના સાથ આપો. હે શિવ આપ જે કરશો, જે થવાનું છે હવે પછી પણ, તે માટે મારી શ્રદ્ધા મજબૂત કરો. મારે આપના બાળક બનીને રહેવું છે, આપની સાથે રહેવું છે, આપની આજુબાજુ ભૂત પ્રેત પિશાચ થઈને ફરવું નથી. પ્રભુ મારી પ્રાર્થના સ્વીકારો. હે પ્રભુ हरिद्वार तन हो मन गंगा कबट हो, जीव को तरस हो शिव का मिलन हो, गाता हुआ नाथ तन में त्यागू, गाता हुआ नाथ तन में त्यागू, हरिओम तत्सत हरि ओम तत्सत, हरि ओम तत्सत, हरि ओम तत्सत.